વેલકમ બેક આપણી યુટ્યુબ ચેનલ ચાક એન્ડ ડસ્ટરમાં આપનું સ્વાગત છે। હું છું આપનો સાથી। મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ યુનિટ 1 રીડ 2 સનરાઈઝ ઓન ધ કાંચનજંગા। કાંચનજંગાની આપણે વાત કરીએ તો કાંચનજંગા એ હિમાલય પર્વતમાળા છે, એનું એક શિખર છે અને એની ઉપર, એની ટોચ ઉપર જે સનરાઈઝ થાય છે, જે સૂર્યોદય થાય છે, એની સુંદરતા કેટલી અદ્ભુત છે એના વિશેનું વર્ણન અહીંયા જે આપણી પોઇટેસ છે એ ક્રિસ્ટીના આલ્બર્સ એને આપણને કર્યું છે। તો એના વિશે આજે આપણે સમજૂતી મેળવવાની છે। તો શરૂઆત કરીએ એના ડીપ એક્સપ્લેનેશનની। ધ વેપર્સ રાઇઝ ટુ ધ મોર્નિંગ સ્કાઈઝ clad in a purple glory while the love light glows on the eternal snows upon the summits hoary। અહીંયા આપણને જે કવિયત્રી છે પોતે કહે છે ધ વેપર રાઇઝ। વેપર એટલે કે વરાળ, બાષ્પ। આ જે વરાળ જે છે, બાષ્પ જે છે એ રાઇઝ, અહીંયા રાઇઝ એટલે કે ઉદય, પરંતુ અહીંયા ઉદયના અર્થમાં નથી। અહીંયા આપણે એનો અર્થ જે છે એવો કરી શકીએ કે જે વરાળ જે છે પથરાય છે। ક્યાં પથરાય છે? ટુ ધ મોર્નિંગ સ્કાઈઝ, જે સવારે જે આકાશ જે છે એ સરસ મજાનું જે આકાશ દેખાય છે ત્યાં જે વરાળ જે છે એ આપણને ફેલાયેલી દેખાય છે। ક્લેડ ઇન અ પર્પલ ગ્લોરી, ક્લેડ એટલે કે ઢંકાયેલું, અને આ વરાળ જે છે, આ જે બાષ્પ છે એ શેની અંદર ઢંકાયેલો છે? પર્પલ ગ્લોરી। પર્પલ એટલે કે જાંબલી અને ગ્લોરી એટલે કે ભવ્યતા। આ જે બાષ્પ જે છે એ જાંબલી ભવ્યતામાં ઢંકાયેલો લાગે છે। વાઇલ ધ લવ લાઇટ ગ્લોઝ, અને ત્યારે જ ધ લવ લાઇટ, પ્રેમનો પ્રકાશ જે છે, ગ્લોઝ ચમકે છે, ઓન ધ એટર્નલ સ્નોઝ। કઈ જગ્યાએ? ધ એટર્નલ સ્નોઝ। એટર્નલ એટલે કે અનંત અને સ્નોઝ એટલે કે બરફ। એની આજુબાજુમાં જ્યાં સુધી દૂર સુધી બરફ દેખાય છે એ ત્યાં સુધી નજર જાય છે, ત્યાં સુધી જે પ્રેમનો પ્રકાશ જે છે એ ચમકતો દેખાય છે। અપોન ધ સમિટ્સ હોરી, શેની ઉપર? અપોન ધ સમિટ્સ હોરી। સમિટ એટલે કે ટોચ, શિખર, અને હોરી એટલે કે જૂનું, વર્ષો જૂનું આ જે શિખર છે એના ઉપર આ પ્રકારનું જે દ્રશ્ય જે છે એ આપણને જોવા મળે છે। એન્ડ ધ હિમાલયાઝ ક્વીન calm and serene returns the heavens greeting in the robes of white bathed in the golden light where earth and sky are meeting। અને હવે આપણા પોઇટસ જે છે એ પોતે કહે છે હિમાલયાઝ ક્વીન, હિમાલયની રાણી। હિમાલયની રાણી કોને કહેવામાં આવે છે? કાંચનજંગા જે શિખર છે એ શિખરને કહેવામાં આવે છે। અને આ શિખર જે છે એ કેવું છે? કામ એન્ડ શિરીન। કામ એટલે કે શાંત, એન્ડ શિરીન એટલે ગંભીર। અને આ જે હિમાલયની ક્વીન જે કાંચનજંગા છે એ શું કરી રહી છે? રિટર્ન્સ ધ હેવન્સ ગ્રીટિંગ। રિટર્ન એટલે કે પાછું મોકલવું, હેવન્સ એટલે કે જે સ્વર્ગ છે એનું ગ્રીટિંગ એટલે કે અભિવાદન। જે સ્વર્ગનું અભિવાદન જે છે એ રિટર્ન કરી રહી છે, પાછું મોકલી રહી છે ઇન રોબ્સ ઓફ વ્હાઇટ। રોબ એટલે કે વસ્ત્રો અને વ્હાઇટ એટલે કે સફેદ। સફેદ વસ્ત્રો, જે વાદળની વાત કરી છે અહીંયા, જે વાદળો દ્વારા આ જે કાંચનજંગા જે છે એ સ્વર્ગનું અભિવાદન જે છે એ પાછું મોકલી રહી છે। bathed in golden light where earth and sky are meeting। આ જે કાંચનજંગા, જે હિમાલયની રાણી જે છે એ bathed, પોતે સ્નાન કરી રહી છે શેમાં? ઇન ગોલ્ડન લાઇટ, જે સૂર્યનો સોનેરી પ્રકાશ છે એમાં સ્નાન કરી રહી છે। કઈ જગ્યાએ? વેર અર્થ એન્ડ સ્કાય આર મીટિંગ, જ્યાં પૃથ્વી અને આકાશ બંને એકબીજાને મળે છે ત્યાં આ કાંચનજંગા જે છે સૂર્યના સોનેરી પ્રકાશમાં સ્નાન કરી રહી છે। એન્ડ ધ મોર્નિંગ ડ્યુઝ એન્ડ મેલો હ્યુઝ paint her cheeks with fairy fingers while over the reels and the sun-kissed hills the love light gently lingers। શું કહે છે? ધ મોર્નિંગ ડ્યુઝ, સવારના જે ડ્યુઝ એટલે કે ઝાકળ બિંદુઓ, સવારના ઝાકળ બિંદુઓ, એન્ડ અને મેલો હ્યુઝ એટલે કે રંગ બિંદુઓ, જે ઝાકળ બિંદુઓ અને જે રંગ બિંદુઓ જે છે, પેઇન્ટ હર ચીક્સ વિથ ફેરી ફિંગર્સ, જે પેઇન્ટ કરે છે, રંગે છે, કોના ચીક્સ, કોના ગાલને? જે કાંચનજંગા જે છે એના ગાલને ફેરી ફિંગર્સ, જાદુઈ આંગળીઓ વડે એના ગાલને
રંગે છે. વાઇલ ઓવર ધ રિવ્સ, કઈ જગ્યાએ? ઓવર ધ રિવ્સ. રિવ્સ એટલે કે ઝરણા. ઝરણા ઉપર એના જે ગાળ છે એને રંગે છે. એન્ડ સન કિસ્ડ હિલ્સ, અને સન જે છે, સૂર્ય જે છે એ આ હિલ્સ, આ જે પર્વતો જે છે એને કિસ કરે છે, એને ચુંબન આપે છે, એને આલિંગન આપે છે. ધ લવ લાઇટ જેન્ટલી લિંગર્સ, અને ત્યાં જે લવ લાઇટ છે, જે પ્રેમનો પ્રકાશ જે છે એ જેન્ટલી, નમ્રતાપૂર્વક, લિંગર્સ એટલે કે લટકેલો અથવા તો એનું અસ્તિત્વ હોવું, ત્યાં પ્રેમનો જે પ્રકાશ જે છે એનું અસ્તિત્વ આપણને જોવા મળે છે. And the breaking day sends the first faint ray of love's undying fountains, while the heart feels the thrills of the voice from the hills and the soul that dwells in the mountains. And the breaking day sends the first faint ray of love's undying fountains. અને જ્યારે બ્રેકિંગ ડે એટલે કે જ્યારે સવાર પડે છે ત્યારે સૂર્ય જે છે એ પોતે સેન્ડ કરે છે, મોકલે છે પોતે પહેલું જે કિરણ છે, અને કિરણ કેવું છે? ફેન્ટ રે, એકદમ ઝાંખું કિરણ છે. અને ઝાંખું કિરણ શેનું છે? લવ્સ અનડાઇંગ ફાઉન્ટેન્સ, જે પ્રેમ છે એનો કદી પણ સમાપ્ત ન થનારો જે ફુવારો છે, એનું પહેલું ઝાંખું કિરણ જે છે એ સૂર્ય કાંચનજંગા ઉપર મોકલે છે. વાઇલ ધ હાર્ટ ફીલ્સ ધ થ્રિલ્સ, અને એ સમયે આપણું જે હૃદય જે છે ફીલ્સ અનુભવે છે. શું અનુભવે છે? થ્રિલ્સ એટલે કે રોમાંચ. આપણું જે હૃદય છે એ રોમાંચ અનુભવે છે. ઓફ ધ વોઇસ ફ્રોમ ધ હિલ્સ, અને જે વોઇસ, જે અવાજ જે છે, જે હિલ ઉપરથી આવે છે, જે પર્વત ઉપરથી જે અવાજ આવે છે, ત્યારે એ અવાજને સાંભળીને આપણું જે હૃદય છે એ રોમાંચિત થઈ ઉઠે છે. એન્ડ ધ સોલ દેટ ડ્વેલ્સ ઇન ધ માઉન્ટેન, અને એટલી સુંદરતા એટલી અદ્ભુત છે કે આપણું સોલ છે, આપણો જે આત્મા છે, દેટ ડ્વેલ્સ, ડ્વેલ એટલે કે રહેવું અથવા તો વસવું, આપણો જે આત્મા છે એ હંમેશા ક્યાં રહી જાય છે? ઇન ધ માઉન્ટેન્સ. એ જે પર્વતો છે એ પર્વતોમાં આપણો જે આત્મા જે છે એ રહી જાય છે. તો આજે આપણે વાત કરી સનરાઈઝ ઓન ધ કાંચનજંગાના ડીપ એક્સપ્લેનેશનની. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી કીપ લર્નિંગ, કીપ વોચિંગ. થેન્ક યુ.